એક મારી ખાસ વિનંતી છે, ઉત્તરાયણના આગલા દિવસે તમારા ઘરની આજુબાજુ કબૂતરના માળા હોય ત્યાં ઘઉં, ઝાડ, પાણી અને 1-2 દિવસનું ચણ નાખવું, જેથી કરીને કબૂતરને બહાર ન જવું પડે, જેથી કરીને કબૂતર મરે નહીં અને કબૂતરના બચ્ચા પણ ભૂખ્યા ન રહે. આટલું કરજો વાલા. ન કરો તો કાંઈ નહીં, પણ શેર જરૂર કરજો. તમારા ફોનમાં જેટલા પણ ગ્રુપ હોય તેમાં શેર અવશ્ય કરજો. મોટું પુણ્ય મળશે વાલા.